આ રીતનું ભાઈ તમને છે ને માઉસ કર્સર આ છે ને તમને એલઈડીમાં મળી જવાનું છે. 58 ઇંચનું હાઈકાવા કંપનીનું એલઈડી રહેવાનું છે. સ્માર્ટ એલઈડી રહેવાનું છે. સાથે પ્રીમિયમ ક્વોલિટીનું જે તમે સાઉન્ડ સાંભળો ને એ સાઉન્ડ બાર ઝેબ્રોનિક્સ કંપનીનું સાઉન્ડ બાર તમને એકદમ ફ્રી મળવાનું છે. પ્રાઇસની વાત કરું તો ઓફર પ્રાઇસ છે માત્ર ને માત્ર 42,999 રૂપિયા. સાથે 2 વર્ષની વોરંટી મળશે. આની સાથે છે ને તમને આ સાઉન્ડ બાર એકદમ ફ્રી મળી જવાનું લિમિટેડ ઓફર છે. અને સાથે તમારે લોકોને ફાઇનાન્સમાં લેવું હોય તો ફાઇનાન્સમાં પણ અવેલેબલ છે. આ જોરદાર એલઈડી પરચેસ કરવા માટે કઈ જગ્યાએ આવવાનું છે તો જેની એડ્રેસની વાત કરું ને તો નૂતન સેલ્સ મેઘાણી સર્કલ ભાવનગર અને ઓનલાઈન પણ ઓર્ડર આપી શકો છો.